हेलो फ्रेंड्स, आज આપણે બનાવીશું મેથી દાણાની કોફી। બજારમાં મળતી કોફી કરતાં પણ ટેસ્ટી। મેથી કડવી પણ તેની કોફી મીઠી। મેથી દાણાની કોફી બનાવવા માટે આપણે લઈશું મેથી દાણા, સાકર, દૂધ, ઇલાયચી। સૌ પ્રથમ મેથી દાણાને બરાબર શેકી લઈશું। મેથી દાણા માનવ શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે। મેથી દાણાનો કલર બ્લેક થઈ જાય ત્યાં સુધી તેને શેકીશું। મેથી દાણા બરાબર શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો। હવે આપણે તેમાં 1 કપ દૂધ ઉમેરીશું। જ્યાં સુધી દૂધના 2 ઉભરા આવે ત્યાં સુધી તેને ઉકળવા દઈશું। હવે આપણે તેમાં સાકર ઉમેરીશું। તમે તમારા સ્વાદ મુજબ ઉમેરી શકો છો। ત્યારબાદ તેમાં ઇલાયચી ઉમેરીશું। તમે જોઈ શકો છો બજાર જેવી ટેસ્ટી કોફી રેડી થઈ ગઈ છે। હવે તેને ગાળી લઈશું। જો તમને વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો। થેન્ક યુ।